नमस्कार विद्यार्थी मित्रों, गुड मॉर्निंग। मंगल मूर्ति विद्यालय भोवानी अंदर तमारा सर्वनु हार्दिक स्वागत करू छु। मित्रों भौतिक विज्ञान धोरण 11 चेप्टर नंबर 2 मां आपणे छेले त्रुटिनी चर्चा करी हती। लेक्चर मित्रों आपणो 11 बी तो आजनो लेक्चर मित्रों आपणे 12 कही दईए। तो मित्रों आपणे त्रुटि कोने कहेवाय के ज्यारे तमे कोई पण मित्रों अवलोकन लेता हो कई ने कई खामी रही जती हो, अवलोकन चोकचाय चचोड़ता वालों आत नहीं। मित्रों त्रुटि उत्पन्न होती हो त्रुटि मित्रों निरपेक्ष त्रुटि पी मित्रों सापेक्ष त्रुटि तीजी मित्रों त्रुटि आप मेळवी थी प्रतिशत त्रुटि मेळवी। तमने मित्रों निरपेक्ष कोने कहेवाय सापेक्ष कोने कहेवाय प्रतिशत कोने कहेवाय खबर पड़ी गई थी। निरपेक्ष में एवं हतुं के तमारे जे साचुं मूल्य मळी जाय अने अवलोकित मूल्य एनो तफावत एटले के आपणे मित्रों कहेतो था डेल्टा ए बराबर छे। पछी मित्रों एनो सरेराश कहेतो हतुं एटले के डेल्टा ए मीन पण मित्रों आपणे जोयुं हतुं। त्यारबाद मित्रों सापेक्ष त्रुटिनी वात आवती हती। तो सापेक्ष त्रुटि कोने कहेवाय अहींया पहेला तो बधा अवलोकनो सरेराश ए मीन कीधुं हतुं मित्रों। पछी सापेक्ष एटले कोईनी सापेक्ष कोईनी किंमत मित्रों लेवानी आपणे बराबर छे। तो मित्रों आपणे अहींया एवुं करता था के डेल्टा ए मीन बाय एम आ जे हतुं ई मित्रों ई सापेक्ष वेल्यू कहेवाय भागाकारमां वेल्यू। तो आपणे सापेक्ष वेल्यू पण जोई लीधी एटले के सापेक्ष त्रुटि जोई लीधी। पछी मित्रों आपणी पासे हती प्रतिशत त्रुटि। प्रतिशत त्रुटिमां मित्रों सापेक्ष त्रुटि जे छे एने खाली तमे 100 वडे गुणी काढो एटले के आपणे डेल्टा ए वडे दर्शावता हता एटले के डेल्टा ए मीन छेदमां ए मीन एने गुणिया 100%। आने मित्रों कहेवाय प्रतिशत त्रुटि। तो मित्रों आ रीते आपणे छेल्ले लेक्चर नंबर 11 बी नी अंदर निरपेक्ष त्रुटि सापेक्ष त्रुटि अने प्रतिशत त्रुटिनी चर्चा करी हती। हवे मित्रों आपणे एने लगतुं एक एक्जाम्पल छे जे आवर्तकालनो समय छे तमने वात तो करी ज हती के आने लगतुं उदाहरण पण आवशे के तमे निरपेक्ष त्रुटि सापेक्ष त्रुटि अने प्रतिशत त्रुटि मेळवो। तो ये आपणे हवे क्लियर करवानुं छे। तो मित्रों आपणे एक्जाम्पल हवे जोवा तरफ जई रह्या छीए। तो विद्यार्थी मित्रों ए एक्जाम्पल माटे तमारे टेक्स्टबुक खोलवी जोईशे। टेक्स्टबुक तमारी पाछे ज राखजो। एक्जाम्पल नंबर मित्रों एटले के उदाहरण नंबर 2.7 पेज नंबर 25 ऊपर छे मित्रों। ते आपणे जोवानुं छे 2.6 मां काई छे नहीं साव उछेलू छे तमारे सरेराश बे वच्चेनो तफावत लेवानो समयमां एमां जे नजीकनो होय टाइम ए तमारे सारी घडियाळ कहेवानी बीजो मां काई छे। आपणे जो उदाहरण नंबर 2.7 जोईए। तो आपणे सादा लोलकना दोलनना आवर्तकालनुं मापन करीए छीए एटले के सादो लोलक केवो होय पहेला तो ए प्रश्न तमने केवो पड़े ने। तो मित्रों ज्यारे कोई आधार होय दृढ एआ एक बुक तो होय आ रीते अहींया जे आपणे सीलिंगमां पण हुक फिट करेला छे पंखाने ए भटकाववा माटे ए रीते एनी आरे एक दोरी लगाववानी वजन रहित अने हेठे एक गोळो छे आ जे छे आम जोईए तो सादो लोलक बनी जाय अहींया आम जाय पछी पाछो अहींया आवे अहींथी पाछो आम जाय पाछो अहींया आवे बराबर छे। तो आ रीते जेनो कई आवर्तकाल होय एटले एक दोलन पूरुं करे एटले एनो एक आवर्तकाल कहेवाय। तो ए आपणे नोंधवाना होय छे जनरली रीते अथवा तो तमे सीधी वात करो लोलक घड़ियाळनो लोलक पण होय शके। घड़ियाळनी अंदर जे एटले आम लबड़तुं होय छे तमे जोवो ज्यारे ज्यारे कलाक थाय त्यारे ए वागे घड़ियाळनी अंदर ए लोलकना लीधे वागतुं होय छे ए लोलकथी ज घड़ियाळ चालती होय छे एमां। હવે એમાં એવું હોય છે કે ઘડી ઘડિયાળ છે એમાં લોલકનો અવકાશ 2 સેકન્ડનો પણ હોય છે અને ઘડીમાં 1 સેકન્ડનો હોય છે આપણે એની યાર મતલબ નથી। આપણે જે અર્થ છે આપણે જેની યાર મતલબ છે મિત્રો કે લોલકની જોડે છે તો લોલક સાદો આવું બતાવી શકાય તમે ઘરે પણ બનાવી શકો પથ્થર લેવાનો અથવા તો ચક્ર બરો ઇરેઝર એ દોરી આ લખાઈ પછી તમે આ રીતે તમે એને મૂવ કરાવશો કે આ રીતે એને ફોર્સ આપશો એટલે પછી મૂકી દેશો એટલે આ રીતે તમારે જોશો તમે તો આ રીતે એવું કરશે ગતિ કરશે બરાબર છે આ રીતે દોલન કરશે આને કહેવાય દોલન પોતાની આજુબાજુ કરે છે સ્પ્રિંગ હોય તો ઉપર નીચે કરતી હોય છે સ્પ્રિંગ જે હોય છે આપણે બતાવીશું બધું તમને બરાબર છે જ્યારે જ્યારે જે જે વસ્તુ આવશે તમને બતાવતા
જઈશું. તો મિત્રો આ સાદા લોલક ની આકૃતિ આવી બને. આપણે જે વાત છે એ લોલક છે એના આવર્તળ આટલા છે પ્રમેય. તો એક બે ત્રણ ચાર ને પાંચ અવલોકન છે. જો 2.63 સેકન્ડ, 2.56 સેકન્ડ, 2.42 સેકન્ડ, 2.71 સેકન્ડ અને 2.80 સેકન્ડ. તો કામ કરીએ આપણે, નામ આપીએ T1, તો T1 કેટલું કહીએ આપણે 2.63 સેકન્ડ. T2 કહીએ તો T2 જે છે આવર્તકાળ મિત્રો ટાઈમ પીરિયડ કહેવાય. આપણે જે રીતે થિયરી જોઈએ માં એવર હતો એની જગ્યાએ T1 છે, એટલે એની જગ્યાએ T લઈ લીધા, બીજું કાંઈ ફેરફાર નથી કર્યો. એ થિયરીને અનુસાર જ તમારે આપણે કોઈ દાખલો ગણવો પડશે મિત્રો. તો T1 તમને કહે છે 2.63 સેકન્ડ, T2 છે 2.56 સેકન્ડ, T3 મિત્રો કઈક છે આપણી પાસે 2.42 સેકન્ડ, અને મિત્રો T4 તેમજ T5 પણ આપેલા છે. તો T4 આપણી પાસે છે મિત્રો 2.71 સેકન્ડ, અને T5 આપણી પાસે છે 2.80 સેકન્ડ. તો મિત્રો મેળવવાનું શું છે, એમાં ઉદ્ભવતી નિરપેક્ષ ત્રુટિ, સાપેક્ષ ત્રુટિ અને પ્રતિશત ત્રુટિ ની ગણતરી કરો. એટલે કે મિત્રો આની અંદર તમારે આ અવલોકનો છે એની અંદર મિત્રો તમારે નિરપેક્ષ ત્રુટિ કેટલી, પ્રતિશતે કેટલી અને સાપેક્ષે કેટલી, આ બધું જ મેળવવાનું છે તમારે મિત્રો. આની અંદર ફાઇન કરવાનું છે આ નિરપેક્ષ ત્રુટિ, પ્રતિશત ત્રુટિ અને સાપેક્ષ ત્રુટિ. તો મિત્રો પેલા આપણે નિરપેક્ષ ત્રુટિ માટે જોઈએ. તો પેલા તો બધાય આપણે શું કરશું, સરેરાશ કરશું ઘડી અવલોકનનું. એ મીન કરતા હતા ને એમ જ તે સરેરાશ શું કરશે એનું ટાઈમ સર ટી મીન થશે, થશે કે નહીં બરાબર છે. T1 વત્તા T2 વત્તા T3 વત્તા T4 વત્તા T5 રેડી, એટલે કેટલા અવલોકન છે મિત્રો 5. તો છેદમાં શું આવશે, બધાનું સરેરાશ 5 હોય તો 5 આવે કે નહીં એન, એટલે 5 રેડી. હવે તેથી ટી મીન આપણને શું મળે તો આપણે જોઈએ તો 2.63 વત્તા T2 2.56 વત્તા 2.42 વત્તા 2.41 સોરી 2.71 વત્તા 2.80 એના છેદમાં આપણે પાછો 5. તો મિત્રો આનો તમારે જોબ હશે કેલ્ક્યુલેટર વાપરવાનો છે બરાબર છે, કેલ્સી વાપરશો તો મિત્રો તમને આનો આન્સર મળશે 13.12 છેદમાં 5, એટલે કે તમને આનો જવાબ મળશે કઈ 2.62 સેકન્ડ. હવે મિત્રો આમાં ખાસ તમારે જુઓ અહીંયા 1, 2 અને 3 આમાં સાર્થક અંકો બધા અંકો આગલા છે, કુલ 3 છે. તો તમારે આને 3 સાર્થક અંક સુધી રાખવું છે, નો રાખો તો પણ ચાલે. તમે આને આ આન્સર મૂકી દો ને ટી મીન નો તો પણ ચાલે, એનો કોઈ નાનો પાડે. પરંતુ તમારે અહીંયા 3 છે, અહીંયા 3 સાર્થક અંક છે, એટલે તમારે 3 જ કરવા છે. તો શું કરવું પડશે 2.62, 4 નો રાઉન્ડ ઓફ કરો આગળ, 5 કરતા રાખી સંખ્યા છે ને 4, કઈ થાય નીકળી જાય, નવા સીધું ટી તમને મળે 2.62 સેકન્ડ ટી મીન. હો મિત્રો ટી નહીં. હવે નિરપેક્ષ ત્રુટિઓની વાત કરવાની છે આપણે. તો નિરપેક્ષ ત્રુટિઓ માટે આપણને ડેલ્ટા ટી જોઈએ છે બરાબર છે ને ટૂંકમાં. હવે નિરપેક્ષ ત્રુટિ માટે આપણે શું કરીશું મિત્રો, ડેલ્ટા T1 મેળવીશું માનાકમાં, ડેલ્ટા T2 મેળવીશું માનાકમાં, ડેલ્ટા T3 મેળવીશું માનાકમાં, ડેલ્ટા T4 મેળવીશું માનાકમાં, ડેલ્ટા T5 મેળવીશું મિત્રો માનાકમાં. કેમ માનાકમાં, માનાકમાં મળી જશે એટલા માટે બરાબર, સરેરાશ માટે. તો પેલા શું કરીશું, આ બાદ આ કરીશું, આ બાદ આ કરીશું, આ બાદ આ. પણ પેલા તો આપણે એવું કઈક હતું કે T1 બાદ બાકી ટી મીન એને લઈ લઈશું આપણે માનાકમાં, T2 બાદ બાકી ટી મીન એને મિત્રો લઈ લઈશું આપણે માનાકમાં, T3 બાદ બાકી ટી મીન કેમ કે ડેલ્ટા ટી છે રેડી ને, T4 માઇનસ ટી મીન આપણે A1 માઇનસ એ મીન, A2 માઇનસ એ મીન, A3 માઇનસ એ મીન જેવી રીતે કરતા હતા અહીંયા ટી છે, T5 માઇનસ ટી મીન રેડી. મિત્રો આનો આન્સર આપણને શું મળે, માઇનસ હોય કે પ્લસ કરી નાખવાનો, સીધે સીધા આન્સર લખીએ 2.62 માઇનસ 2.63 0.01 પણ માઇનસ માં, માઇનસ 0.01 પણ માનાકમાં આવશે 0.01 રેડી.
0.42 - 0.02 - 0.02 - -0.02 - 0.42 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0.10 - 0
2.71 2.62 प्लस आवशे मित्रो आंसर जो डी फोर माइनस टी लिंग नो 2.71 माइनस 2.62 0.09 बराबर से काढ़ो એટલે આવશે 0.09 સેકન્ડ સોરી 0.9 સેકન્ડ હજી તમે આગળ વધો પ્લસ માં આવશે અહીં આન્સર ઓલરેડી 2.80 માઇનસ 2.62 કેટલા આવશે 18 કે 12 18 0.18 એના માના કાઢો એટલે 0.18 સેકન્ડ જો તો તમારે આવો જવાબ મળે છે બધાને मित्रों 0.03 रेडी प्लस माइनस 0.06 मित्रों जो आप 0.18 निरपेक्ष त्रुटि नु सरेराश लिए आपणे એટલે निरपेक्ष त्रुटि नु सरेराश શું મળે तो डेल्टा टी मीन મળે મળે કે નહીં डेल्टा टी मीन इज इक्वल टू डेल्टा टी वन मानक માં લખશું આપણે વત્તા डेल्टा टी टू વત્તા डेल्टा टी थ्री मानक માં બધું અને છેલ્લે વધ્યું डेल्टा टी फाइव मानक માં છેદમાં કેટલા છે સરેરાશ તો 5 तो आप लिखिए તેથી डेल्टा टी मीन કેટલા મળશે કેવા બધે સરવાળો લે 0.01 0.06 0.20 0.09 0.18 છેદમાં 5 આ બધાનો મિત્રો સરવાળો કરો તો ચાલો હું સીધો તમને જોઈ લઉં છું એટલે 0.15 કે 56 જેવું મળશે છેદમાં 5 એટલે તમને આન્સર શું મળશે મિત્રો આનો આનો આન્સર મળશે તમને મિત્રો 0.11 સેકન્ડ डेल्टा टी मीन હવે બધાને અહીં થોડા ઘટવા છે બધાય માણસો કે 0.11 સેકન્ડ છે એનું અહીંયા 0.1 સેકન્ડ કેમ કરી નાખ્યો આપણે આગળ જતા એવડે કરે છે કે 0.1 સેકન્ડ શા માટે કરી નાખ્યો એવું છે જો તમે હવે આની પછી પોઈન્ટ કેટલા આકડા છે 2 છે કે નહીં 10 માં ભાગ જેટલા આકડા છે એટલા માટે એને કર્યું છે તમે નહીં કરતા હાલ છે મિત્રો અહીં જરા બહુ ખાસ તમે 0.1 નહીં કરો તો પણ ચાલશે નહીં પણ દોડશે ચાલશે જવાબ સાચો છે હો એમાં કઈ વાંધો છે નહીં હા તમારે કરવું હોય તો તમે કરી શકો છો એવું કઈ ના કોઈ ભાઈએ છે કે 0.1 બોલે નો કરવું હા મિત્રો તો હું વેલ્યુ કેટલી હોય તો વેલ્યુ તમને ખબર પડી જાય કે साची वेल्यू जैसे आवर्तन टी नी टी मीन प्लस और माइनस डेल्टा टी मीन हो क्या नहीं टी मीन कितना अपने मिलो तो 2.62 मैं यहां तो दृश्य का सुधी रखो 2.62 प्लस और माइनस 0.11 ने काउंस नी बाय सेकंड तो तुम्हारा आनी वच्चे कहीं साची वेल्यू विश बराबर से अब मित्रों जो आपको प्रश्न से ये बाकी से કે હજી બાકી હું છે તો પ્રતિશત ત્રુટી અને સાપેક્ષ ત્રુટી તો આપણે એ પણ લેવું જ છે લઈ લઈએ આપણે પ્રતિશત અને સાપેક્ષ તમે જો અહીંયા આનું 0.1 સેકન્ડ કરી નાખો એનો આન્સર તમને આપ્યો છે એ નો કરો તો તમારો આન્સર એ જ આવશે બહુ ફેર નહીં કરે બરાબર કે
આપણે પેલા હવે સાપેક્ષ લઈએ પછી પ્રતિશત લેવા લાગે. હવે સાપેક્ષ ત્રુટી બરાબર શું કરશો મિત્રો તમે, તો ડેલ્ટા ટી મીન ના છેદમાં ટી મીન લખવું પડશે. આપણે ડેલ્ટા ટી મીન આપણી પાસે છે મિત્રો 0.1 છેદમાં 2.62 છે ને, કેટલો છે 2.62. તમે વિશ્વસનીય અંક ને એમાં જવા જાઓ તો 2.6 પણ લખી શકાય. આપણે કામ કરો અહીંયા 0.11 જ લઈએ અને છેદમાં 2.62 જ મૂકીએ, 0.11 2.62. તમારે મિત્રો આનો જે આન્સર આવે જે આન્સર હોય તે ઈ મિત્રો છે તમારે સાપેક્ષ સ્થિતિ થઈ જશે બરાબર છે. હવે સાપેક્ષ ત્રુટીને તમે કેટલા વડે ગુણશો મિત્રો, 100 વડે, તમને શું મળશે મિત્રો પ્રતિશત ત્રુટી. તો હવે પ્રતિશત ત્રુટી લખી શકાય બરાબર સાપેક્ષ ત્રુટી ગુણ્યા 100%. તો મિત્રો સાપેક્ષ ત્રુટી તમારે આવશે 0.11 / 2.62 × 100%. હવે જે આનો આન્સર આવે એને મિત્રો તમારે રાઉન્ડ ખાલી કરી નાખવાનો છે. તમારે 3.8% આવે તોય ચાલશે, 3.8% આવે તોય ચાલશે મિત્રો, કે 3.8 ની જગ્યાએ કઈક 4 આવે તોય પણ ચાલશે. એવું કહી દીધું થોડુંક માઇનોરિટી ફેર ફિઝિક્સ ની અંદર આવે તો ચાલે છે. 0. માં થોડો એવો અંક આગળ પાછળ હોય ને, 1.62 ની જગ્યાએ 1.61 હોય 1.60 હોય તો ચાલે છે ફિઝિક્સ ની અંદર બરાબર છે. બહુ ટેન્શન લેવાની જરૂર મિત્રો છે નહીં. તો મિત્રો આ રીતે તમારે પ્રતિશત ત્રુટી એટલે કે ડેલ્ટા એ પણ મળી જશે. તેથી ડેલ્ટા એ બરાબર આ જે આન્સર આવે તમારે અહીંયા મૂકી દેવાનું, અહીંયા આવે અહીંયા મૂકી દેવાનું, બસ બીજું કાંઈ કરવાનું નથી. અહીંયા જે આન્સર આવે તમારે રાઉન્ડ ઓફ કરી નાખવાનો. કેટલા સુધી? 1 અને 10 સેકન્ડ સુધી, એટલે 2-8 સુધી રાઉન્ડ ઓફ કરજો. તો 4 થઈ તો કઈ પ્રશ્ન નહીં, 4.0 મૂકી શકાય ટકા, 4% આવે. બાકી ન થાય તો 2 અંક સુધી રાઉન્ડ ઓફ તમારે કરવાનું છે બરાબર છે. બીજું આમાં કાંઈ છે અઘરું? તો મિત્રો આપણે ઉદાહરણ નંબર 2.7 કમ્પ્લીટ થઈ ગયું છે. સારું એવું ઉદાહરણ છે, કઈ બહુ તકલીફ પડે એવું કઈ છે નહીં મિત્રો. તો આપણે મિત્રો 2.7 સુધી ત્યાં રાખીશું, હમણાં આગળ લેશું આપણે થોડુંક કે કઈ રીતે આગળ થિયરી લેવાય. મિત્રો હવે પછીનો જે પોઈન્ટ આવે છે તે પોઈન્ટ નું નામ છે ત્રુટીઓનું સંયોજન. અત્યાર સુધી આપણે મિત્રો ખાલી એમનું ત્રુટી કહી એમાં કઈ સંયોજન કર્યું નહીં. સંયોજન એટલે શું? સરવાળા, બાદબાકી, ભાગાકાર અને ગુણાકાર. ત્રુટીઓમાં પણ આવું થતું હોય છે કે ત્રુટીઓમાં પણ ઘણી વાર સરવાળા રૂપે ત્રુટી કરવી પડતી હોય છે, બાદબાકી પણ કરવી પડતી હોય છે, ગુણાકાર પણ કરવા પડતા હોય છે અને ભાગાકાર પણ કરવા પડતા હોય છે. તો ત્રુટીઓમાં સંયોજનમાં બીજું કઈ નહીં, સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકારની જ વાત છે. આપણે એક્ઝામ્પલ લઈએ સાદું એવું કે મારે ઘનતા જોઈએ છે રો, તો રો નું સૂત્ર છે એમ બાય ડી છે કે નહીં? આવું દળના છેદમાં કદ લીધું આપણે, આવું પારિમાણિક સૂત્રમાં જોઈ ગયા હતા કે દળના છેદમાં કદ એટલે ઘનતા. કોઈ પણ પદાર્થની દળ ઘનતા જોતી હોય ને આપણે તો રો બરાબર એમ બાય વી પ્રમાણે મળે, એમાં કઈ ડાઉટ છે નહીં. આ રેડી વાત છે બરાબર, સીધી એવી વાત છે. હવે હું સપોઝ એમ કહું કે દળમાં કઈક ત્રુટી છે અને કદમાં કઈક ત્રુટી છે, એટલે દળમાં કઈક થોડો ઘણો વધારો ઘટાડો છે, કદમાં કે થોડો ઘણો વધારો ઘટાડો છે, તો મારે રોની ત્રુટી જોતી હોય તો શું કરવું પડે? તો જો તો બે ભાગાકારમાં છે તો મારે ભાગાકારની રીતે એટલે કે ત્રુટીઓનું સંયોજન કરવું પડે. સમજણ પડી ગઈ તમને? આ જ ઉદાહરણ આપેલું છે થિયરીમાં પણ, મેં પણ એ રાખ્યું પણ એને ખાલી આમ લખાણ રૂપે લખેલું છે, આપણે તમને મેથેમેટિકલ સ્ટેપ રીતે સમજાવી દીધું બરાબર છે. તો એમમાં જે ત્રુટી આવે એ અને કદમાં ત્રુટી આવે એ બે ની સંયોજનની ત્રુટી કરી તમારે રોમાં ત્રુટી મળે એટલે કે ઘનતામાં ત્રુટી મળી શકે. તો મિત્રો એની માટે આપણે પેલા સરવાળા ને બાદબાકીની ત્રુટી જોઈએ, પછી આપણે ગુણાકાર અને ભાગાકારની જોઈશું. તો પેલા સરવાળા બાદબાકીની અંદર ત્રુટી પોઈન્ટ જે છે એવો છે કે સરવાળા બાદ બાકીમાં ત્રુટી ગણી. ધારી લો કે મારી પાસે અવલોકન આવું છે એનું, એ ઇઝ ઇક્વલ ટુ એ પ્લસ ઓર માઇનસ ડેલ્ટા એ છે. અથવા તમારે કે ધારો કે જે એક આવો છે અવલોકન, આવો સાચું અવલોકન રેડી ના સાચું તો હોય ને, અને બીજું જે છે એ મારી પાસે એક બી નું અવલોકન છે એમ પણ હું કહી શકું.
કહી શકે ન કહી શકાય અથવા હું સીધે એવું જ કહી શકું કે એનું અવલોકન સાચું મૂલ્ય હશે સર થાય કે નહીં જો જેડ કહી પોતે મારે જે સંજ્ઞા દેવી તે દઈ શકશું બીજું અવલોકન મારી પાસે મિત્રો કઈક આવું છે કે બી ઇઝ ઇક્વલ ટુ બી પ્લસ ઓર માઇનસ ડેલ્ટા બી તો મારે આ બે નો સરવાળામાં ત્રુટિ કેટલી આવે ને આ બે અવલોકન છે બે જ અવલોકન છે અવલોકન એક સાચું બરાબર છે અને અવલોકન આ બે નું મારે સંયોજન કરવું છે એ જ વસ્તુ રેડી તો હું કરું હું ઝેડ બરાબર હવે સંયોજન એટલે કે સરવાળો કરતા આપણે શું થશે ઝેડ બરાબર ઝેડ પ્લસ ઓર માઇનસ ડેલ્ટા જે તૂટી મળે આ બે નું સંયોજન કરે સરવાળો છે જો અહીં સરવાળો કરવાનો બે અવલોકન તો શું થશે ઝેડ બરાબર એ પ્લસ બી આવું છે ખરેખર એ પ્લસ બી આ તમારું ફાઇનલ સૂત્ર કે ઝેડ નવું તમને શું મળે તો ઝેડ પ્લસ ઓર માઇનસ ડેલ્ટા ઝેડ મળે મિત્રો તો જોઈએ એ પ્લસ બી હું કહેતો ઝેડ ઇઝ ઇક્વલ ટુ એ શું છે એ પ્લસ ઓર માઇનસ ડેલ્ટા એ વત્તા તો નિશાની છે તે અહીં અહીંયા મૂકી દો એટલે શું આવશે બી પ્લસ ઓર માઇનસ ડેલ્ટા બી તો મિત્રો ઝેડ બરાબર એ પ્લસ બી પ્લસ ઓર માઇનસ આપણે કહીએ અને નિશાની છે ને પ્લસ ઓર માઇનસ મારે લખવું છે તો હું પ્લસ કરીને લખી શકું કે ડેલ્ટા એ પ્લસ ઓર માઇનસ ડેલ્ટા બી કહી દીધો તો આ કેમ લખાય તો આમ લખાય કે ઝેડ બરાબર ઝેડ પ્લસ ઓર માઇનસ ડેલ્ટા ઝેડ થઈ ગયું કે નહીં જો તો દામ થઈ ગયું મિત્રો મિત્રો તમને ત્રુટી ડેલ્ટા ઝેડ કેટલી પડી કંઈક ડેલ્ટા એ પ્લસ ઓર માઇનસ કોમન ઉપર પ્લસ જ આવે મિત્રો પાછું આ તમે આમ જો આ કાઉન્સ કરો નો શું થઈ ગયો અહીંથી આ બે માંથી પ્લસ ઓર માઇનસ કોમન લઈ લીધા મિત્રો તો ખરેખર તમારે આવી ત્રુટી હોવી જોઈએ સાચી તો આની અર્થ કહો છે ઝેડ તમારે થઈ ગયું એ પ્લસ બી તો આવી જેવી વાત ઓકે હાલો તો ડેલ્ટા જેટલી હોય તમારી પાસે ડેલ્ટા એ વત્તા ડેલ્ટા બી એ તો તેથી ડેલ્ટા ઝેડ ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા એ પ્લસ ડેલ્ટા બી આ તમારે એમાં આવી કહેવાય ત્રુટી આવી શેમાં સરવાળામાં કેટલી ડેલ્ટા ઝેડ છે ડેલ્ટા ઝેડ કેટલો ડેલ્ટા એ વત્તા ડેલ્ટા બી જ કેટલો બોલે એની સીધી વાત ને બાદ બાકીની વાત કરીએ આપણે બાદ બાકી માં ત્રુટી જોતી છે તો એ માઇનસ બી કરવું પડે ને ઝેડ બરાબર એ માઇનસ બી કરીએ આપણે એ કેટલો છે મિત્રો તેથી ઝેડ બરાબર આપણે કહીએ બધાના તેથી તો લખી જ નાખું કેમ કે તેથી સિવાય ગણિત ન ચાલે મિત્રો રેડી કે એ માઇનસ બી લઈએ કેટલો આપણી પાસે તો એ પ્લસ ઓર માઇનસ ડેલ્ટા એ માઇનસ બી પ્લસ ઓર માઇનસ ડેલ્ટા બી છે આપણી પાસે તો એમ બધી કઈ કહે કે એ આ બાધા કહીએ પેલા તો એ માઇનસ બી હવે આ લખું છું પેલા પ્લસ ઓર માઇનસ ડેલ્ટા એ ને આ માઇનસ લખી લો માઇનસ પ્લસ ડેલ્ટા બી થાય અહીંયા તો તેથી આપણી પાસે ઝેડ કઈક આવો મળે છે મિત્રો એ માઇનસ બી પ્લસ ઓર માઇનસ ડેલ્ટા અમારે કોમન લેવું પડે એટલે પ્લસ ઓર માઇનસ કોમન લઈએ ડેલ્ટા એ માઇનસ ડેલ્ટા બી અહીં આવે માઇનસ પ્લસ આવી શકે બરાબર છે કે બહુ વાંધો નથી તો તેથી આને કે આપણે ઝેડ પ્લસ ઓર માઇનસ ડેલ્ટા ઝેડ હારે સરખાવો કેમકે મિત્રો સાચું અવલોકન તો આ જ છે રેડ કે ઝેડ બરાબર ઝેડ પ્લસ ઓર માઇનસ ડેલ્ટા ઝેડ જો તો કેમ કે જો એ અવલોકન આપણે આવું હોય કે એ પ્લસ ઓર માઇનસ ડેલ્ટા એ તો સાચું ઝેડ નું અવલોકન શું હોય તો ઝેડ બરાબર ઝેડ પ્લસ ઓર માઇનસ ડેલ્ટા ઝેડ તો ડેલ્ટા ઝેડ એમાં શું છે ઝેડ મારેલી આ ઝેડ છે મારેલી શું કહેવાય ત્રુટી કહેવાય તો ડેલ્ટા ઝેડ આને સરખાવો એટલે શું આવે ડેલ્ટા ઝેડ ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા એ માઇનસ ડેલ્ટા બી તો મિત્રો બાદ બાકીની ત્રુટી અને કંઈક અંશે તમે સરવાળાની ત્રુટી મેળવી શકો હવે મિત્રો અહીંયા તમે જો હોય મે વસ્તુ અહીંયા પ્લસ ઓર માઇનસ થી હેપી નહી પ્લસ ઓર માઇનસ લખો તો અહીંયા મિત્રો તમારે માઇનસ પ્લસ આવે અહીંયા મિત્રો તમે પ્લસ ઓર માઇનસ કરો તો તમારે મિત્રો અહીંયા પ્લસ માઇનસ આવે એટલે આમાં બે ત્રુટી આવે ડેલ્ટા એ પ્લસ ડેલ્ટા બી અને ડેલ્ટા એ માઇનસ ડેલ્ટા બી અહીંયા આવે ડેલ્ટા એ માઇનસ ડેલ્ટા બી અને ડેલ્ટા એ પ્લસ ડેલ્ટા બી ત્યારે માઇનસ ડેલ્ટા ઝેડ હોય થાય બરાબર છે આ રીતે તમે સરવાળા અને બાદ બાકીની ત્રુટી મેળવી શકો છો મિત્રો આ થિયરી થઈ ગઈ આવી સાવ નાની એવી થિયરી છે સેલી થિયરી છે તમે મજા આવી છે તો મિત્રો આજનું હોમવર્ક આપી દઉં છું કે લેક્ચર 12 એક વખત
લખવાનો છે. રેડી? આપણે બે વખત જ રાખતા, આપણે લેક્ચર નંબર 12 જે છે એક વખત તમારે લખવાનો છે, હોમવર્કમાં તમારે એટલું કરવાનું રહેશે. બરાબર છે? લેક્ચર 12 કેવી રીતે લખવાનું કીધું, તમારે ખાલી એક જ વખત લખવાનો છે. તો મિત્રો આજે આપણે એટલું રાખીએ, આગળનું જે છે આવતા લેક્ચરમાં આપણે જોઈશું મિત્રો પાછા.